ખાટો તીખો ઘઉંનો લોટ. ખાટો તીખો લોટ, ઘઉંનો લોટ સ્ટીમ કરેલો, એકદમ ટેસ્ટી ચટપટો. હેલો, હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ. મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. મસ્ત મજાની રેસિપીસ છે મારી આજની. ખાટો તીખો લોટ. તમને ખબર છે આ લોટ બહુ હેલ્ધી, એટલો ચટપટો, ટેસ્ટી, અને છતાં પણ તળેલો નથી, બોઇલ કરેલો, સ્ટીમ કરેલો કે કહી શકાય એને આપણે. અને ઘરની જે વસ્તુ હોય ને એના માટે કોઈ તમારે પ્રી પ્લાન કરવાની જરૂર નથી. ઘરમાં રહેલી હાજર વસ્તુથી મસ્ત ગરમા ગરમ નાસ્તો બની જાય. મને બરાબર યાદ છે, આ વિસરાયેલી વાનગી છે. મારી નાની જ્યારે હું મામાના ઘરે જતી ને, નાની ગામડામાં રહેતી, તો એ વખતે તો આજના જે પીઝા, પાસ્તા એવા તો કોઈ નાસ્તા હતા જ નહીં ગરમા ગરમ. એટલે નાની આ લોટ બનાવતી, અમને બધાને બહુ ભાવતો. મારું તો નામ જ પડી ગયું હતું. પછી મામાના ઘરેથી આવી એટલે મારા મમ્મીને કહેતી, મમ્મી નાનીની આઈટમ બનાવો. આ આઈટમનું નામ નાનીની આઈટમ. તો ઘઉંનો લોટ બનાવવા માટે આપણે જોઈશે જે આપણો મસાલાનો ડબ્બો છે, એ જ પાવડર મસાલાનો ડબ્બો, અને વઘારના રાઈ, મેથી, લાલ મરચાં, છાશ, લીલા મરચાં, લસણ, તેલ, મીઠું, કોથમીર. અને ઘઉંનો કકરો લોટ હોય, પણ આપણી પાસે કકરો નથી ને, એટલે મેં 1 વાટકી ઘઉંનો લોટ લીધો છે, ઝીણો રોટલીવાળો. તો અડધી વાટકીની સામે રવો લીધો. પહેલાં જ કરશું. એકચ્યુઅલી મેં તમને કીધું ને કે ઘઉંનો કકરો લોટ, પણ એને આપણે કકરો બનાવી દઈશું. આપણી પાસે નથી તો આ 1 વાટકી છે, એટલે આપણે પેલું કપનું માપ હોય તો અડધો કપ છે. અડધો કપ ઘઉંનો લોટ, તેની સામે કકરો બનાવવા માટે 1/4 કપ, એટલે જેટલો લોટ છે એના કરતાં અડધો રવો. તે તમે મિક્સ કરો. હવે આમાં પોણો કપ ઘઉંનો લોટ થયો ને ટોટલ, એટલે 1.5 ટીસ્પૂન તેલ નાખવાનું છે. તેલ આમાં સારી રીતે મોણ દેવાનું, મુઠ્ઠી પડતું તેલ નાખવાનું. એકદમ ફાસ્ટ, ઇઝી અને હેલ્ધી રેસીપી. અને સ્નેકમાં પણ ચાલે. બપોરના, સાંજે સ્નેકમાં શું ખાવું છે તો ગરમા ગરમ નાસ્તો થઈ જાય. સવારે બ્રેકફાસ્ટમાં, લંચ બોક્સમાં પણ ભરી દો. અને એક સિક્રેટ કહું આ વાનગીનું, બાળકો પણ ખાઈ શકે અને વડીલો દાંત વગરના હોય એ પણ ખાઈ શકે. આ રીતનું આનું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તમે આ રીતે જોઈ શકો છો. અને મુઠ્ઠી પડતું મોણ કહેવાય. આપણો કપમાં માપ કરીએ તો પોણી વાટકી હતો, એટલે મેં 1.5 ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે એમાં. આ રીતે મુઠ્ઠી પડતો આપણે લોટ બાંધવાનો. લોટને બનાવવા પહેલાં ગેસ કરો, તેલ મૂકો. એટલો લોટ છે ને આપણો પોણો કપ, તો 2 ટેબલ સ્પૂન ઓઇલ નાખો. તેલ થઈ ગયું છે. હવે એમાં 1 ટીસ્પૂન રાઈ નાખો. રાઈ તો તમે એને એટલે અંદર લાલ સૂકા મરચાં વઘાર માટેના એ નાખો. તમે થોડા લીમડાના પત્તા નાખો, લીલા મરચાં નાખો. લીલા મરચાં છે એ નાખો. એટલે 5 થી 6 કળી લસણની લીધી હતી આટલા માપ માટે, અને 1 લીલું મરચું લીધું હતું. હવે એને હલાવો. હવે 1 ટીસ્પૂન મીઠું નાખવાનું છે, પણ આમાં હમણાં 1/2 ટીસ્પૂન મીઠું નાખો. 1/2 ટીસ્પૂન હળદર નાખો. કશ્મીરી લાલ મરચું છે એ 1 ટીસ્પૂન નાખો. અને એને સારી રીતે હલાવો. ગેસ ધીમો જ છે. આપણો મસાલો, લસણ ને બધું થોડું શેકાઈ જાય એટલી વારમાં તમે જેટલો લોટ છે ને, મેં અડધો કપ લોટ કરતાં ડબલ પાણી નાખો, છાશ નાખવાની છે. અડધો કપ લોટ લીધો તો, અડધો કપ ઘઉંનો લોટ અને 1/3 કપ રવો લીધો હતો. એટલે આપણે ડબલ છાશનો માપ નાખવાનું છે. 2 જેટલો લોટ એના કરતાં ડબલ પાણી. અને આપણે જે મીઠું, છાશ પાટે નહીં, આમાં થોડું નાખ્યું હતું 1/2 ટીસ્પૂન. 1/2 ટીસ્પૂન છાશમાં નાખી દો. અને
સારી રીતે હલાવો અને નાખો. છાશમાં મીઠું નાખશો ને એટલે છાશ કોઈ દિવસ ફાટશે નહીં. અને તમે આમાં નાખો અને ધીમે ધીમે હલાવતા જાઓ. આ રીતે એને હલાવતા જશો તો છાશ ફાટશે નહીં. બાકી છાશ ને પાણી બધું જુદું થઈ જશે અને તમારી છાશ એકદમ ફાટી જશે ગરમમાં. એટલે જ્યાં સુધી થોડો એક ઉફાળ આવે ત્યાં સુધી એને હલાવો. આપણી છાશ ઉકળી ગઈ છે. હવે આ જે મોણ દીધેલો લોટ છે ને ગેસને ધીમો કરો અને આને કોઈ હલાવ્યા વગર આમાં સ્પ્રેડ કરવાનો છે. એકદમ ટ્રેડિશનલ રીત છે. આમાં લમ્સ છતાં પણ નહીં પડે. આ તમે વિચારો ને તો આપણે જે કંસાર લાપસી કરીએ છીએ ને એ સ્વીટ હોય છે, ગોળના પાણીમાં હોય છે અને આ ખાટી મીઠી છાશમાં હોય છે લોટ. લાપસીનું કઝિન કહો તો ચાલે. આ રીતે એને બધો લોટ આમાં સ્પ્રેડ કરી દો. ઉપર થોડી કોથમીર સ્પ્રેડ કરો અને આપણે એકદમ ટ્રેડિશનલ રીતે બનાવવાનું છે. એટલે વેલણ લો, વેલણ ઉપર થોડું ઓઇલ લગાડી દો જેથી લોટ ચીપકે નહીં અને વેલણથી આમાં ખાડા પાડો. વેલણથી ખાડા પાડો અને પછી ચમચાથી પણ કરી શકાય. પણ આપણી ટ્રેડિશનલ આઈટમ છે, આપણા નાની દાદીના વખતની છે અને એ લોકો આ જ રીતે કરતા, વેલણથી. રીતે ખાડા પાડો. ગેસ ધીમો જ છે. પૂરું ટ્રેડિશનલ રીતે કરશું. ટ્રેડિશનલમાં આ રીતે તવી, આપણી જે રોટલી કરવાની લોઢી હોય ને ગરમ, એને પહેલાં તપાવતા આ રીતે ફાસ્ટ ગેસ કરો, તપાવો. તપી ગઈ છે ને, હવે એને ગેસ ધીમો કરો અને આ એની ઉપર લોટ આપણો મૂકી દો અને એને ઢાંકી દો. લગભગ આટલા લોટને થતાં 5 થી 7 મિનિટ લાગશે. હું બતાવીશ. ધીમે ધીમે આની અંદર ચડી જશે. પૂરી ઓથેન્ટિક રીતની છે ટેસ્ટ અને સ્ટાઇલ. 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈએ. વેલણથી જ કરવાનું છે. ફરી આ રીતે થોડો ઉપર નીચે કરવાનો. જે નીચે તમને આ કોરો દેખાય છે ને એ ઉપર આવી જશે અને આ રીતે બધો બોઇલ થઈ જશે. હવે તો નોનસ્ટિક આવી ગયા છે એટલે બેસી નીચે તળીએ લોટ બેસવાના કોઈ ચાન્સીસ નથી. પણ પહેલાંના જમાનામાં આ રીતે એકદમ ધીમી આંચ અને એનાથી પણ ધીમી થઈ જાય એટલે આ રીતે તવી ઉપર મૂકવાનું હશે. આઈ ડોન્ટ નો. અને હવે ગેસ પણ આવી ગયા છે. તમને મીડિયમ આંચ, લો ફ્લેમ જેવું રાખવું એવું રાખી શકો. પહેલાં તો ખબર છે તમને સગડી અને ચૂલા હતા એટલે એકદમ તાપ ધીમો પણ ના થાય, ફાસ્ટ પણ ના થાય. એટલે આ બધી ટ્રેડિશનલ રીત આ રીતે રસોઈ બનાવવાની હશે. આપણા નાની દાદી પણ બહુ એક્સપર્ટ હતા. બધાનો કંઈ ને કંઈ પ્રોબ્લેમ સોલ્વ કરી નાખે. કઈ રીતે સ્લો કરવો, ધીમો કરવો ગેસ, કઈ રીતે ફાસ્ટ તાપ કરવો. હવે આ રીતે હજી થોડી વાર છે. તમે જોઈ શકો છો આપણે વેલણમાં આ પણ એક ટ્રીક છે. તેલ લગાવ્યું હતું એટલે બિલકુલ લોટ ચોટતો નથી. થોડી 3 મિનિટ રાખીએ આપણે. 3 મિનિટ થઈ. ટોટલ 6 મિનિટ થઈ ગઈ. 6 મિનિટ જોઈએ. હવે થઈ જવો જોઈએ. આ રીતે તમે ચેક કરો. યસ, તમે જો આપણું તો નોનસ્ટિક છે એટલે બેસવાનો સવાલ જ નથી. પણ આ રીતે આખું બધું છૂટું પડી ગયું. આનો તમને લોટ બફાઈ ગયો છે. તમારે ચેક કરવું હોય કઈ રીતે લોટ બફાય છે તો હું તમને બતાવું. પહેલું ટેસ્ટ તો એ છે કે તમે આ રીતે જે હાથમાં લો ને તો તમને ચીપકશે નહીં. આમ ગોળી વળી જશે આ રીતે. એટલે તમારો લોટ બફાઈ ગયો છે. જો કાચો હોય ને તો હાથમાં ચીપકી જાય એ. અને બીજો ટેસ્ટ, તમે પાણીવાળું ચપ્પુ કરો, ચપ્પાની ધાર કરો, આમાં નાખો તો ચપ્પામાં કોઈ લોટ ચીપકશે નહીં. એટલે તમારો લોટ થઈ ગયો. હવે જો તમારી છાશ ખાટી હોય તો બહુ લીંબુ નાખવાની જરૂર નથી. પણ મારી છાશ એકદમ ફ્રેશ દહીંની હતી, મોળી હતી એટલે હું એન ટાઈમે થોડું લીંબુ નીચોવી દઈશ. ચીરી દો અને થોડી કોથમીર પણ સ્પ્રિંકલ કરી દો ઉપર. અને પાછું એને વેલણથી જ હલાવો. લીંબુ હંમેશા નાખો એને તો રસોઈમાં લાસ્ટમાં નાખવાનું, કારણ કે એના વિટામિન્સ બધા ઉડી ના જાય. લોટ થઈ ગયો છે. હવે ગેસ કરો બંધ અને એને 1 થી 2 મિનિટ માટે સીજવા દઈએ. પછી આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ગેસ કરો બંધ. તો લોટ બની ગયો. 2 મિનિટ સીજી પણ ગયો. હવે તમે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. મસ્ત
ડિલિશિયસ તીખો ખાટો લોટ. આજના પીઝા બર્ગર ને પાસ્તાના જમાનામાં તો છે ને કલ્ચરમાં આપણી આ વિસરાયેલી વાનગી ભૂલાઈ ગઈ છે. આમાં ઉપર તમે થોડી કોથમીર સ્પ્રિંકલ કરો, તમને પસંદ હોય તો કાચું ઓઇલ સિંગતેલ ઉપર થોડું સ્પ્રેડ કરવાનું, બહુ સરસ લાગે. હું નથી કરતી કારણ કે અમને તેલ ઓછું ખાવું છે. તમને પસંદ હોય તો તમે આ રીતે ઉપર તેલ પણ સ્પ્રિંકલ કરી શકો છો. તમે એકવાર ખાશો ને તો ખાતા જ રહેશો. ડૉક્ટર સાહેબ જોશો આપણો ખાટો તીખો લોટ. પીઝા બર્ગરના જમાનામાં જૂની વિસરાયેલી વાનગી ખાટો તીખો ઘઉંનો લોટ. વેરી વેરી હેલ્ધી એન્ડ ટેસ્ટી. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી રેસિપીસ ગમી ને તો એક લાઈક ચોક્કસ આપી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, અને હા, તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું નહીં ભૂલતા, એમને પણ સબસ્ક્રાઈબ કરાવજો. મિલતે હૈ બ્રેક કે બાદ.